વિવિધ વિસ્તારોની સમસ્યાને વાચાવવાનું કામ આપની ચેનલ એબીપી અસ્મિતા કરી રહી છે ત્યારે અત્યારે અમે લોકો આવી ગયા છીએ અમદાવાદના ઠક્કરબાપા નગર વિસ્તારમાં જ્યાં નિધિ પાર્ક સોસાયટી આવી છે આ સોસાયટીમાં 750 પરિવારો અહીંયા આગળ રહે છે અનેક સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે અહીંયા આગળ સ્થાનિક મહિલાઓ છે તેમની સાથે વાત કરીશું કે આ વિસ્તારની સૌથી મોટી કઈ સમસ્યા છે આ વિસ્તારની સૌથી મોટી સમસ્યા કઈ છે ગટરમાં પાણી ભરાય છે અને ઘરમાં પણ આવે છે ગટરનું પાણી અને બહાર કચરો લેવા કોઈ આવતું નથી કચરો અમારે સરળ જમક થઈને અહીંયા બહાર નાખવો પડ્યો આનું કારણ શું અમારે કરવાનું એ તમે જણાવો દવાના પૈસા કોણ આપશે છોકરા બીમાર પડશે કોઈ ગરીબ માણસ હોય એ ક્યાં દવાખાને જાય રૂપિયાવાળા તો પ્રાઇવેટમાં જશે અને ગરીબ માણસ કઈ જગ્યાએ જશે કાલે અમે લઈને ગયા હતા કમ્પ્લેન ત્યાં કોર્પોરેશનમાં તો એમણે એમ કીધું તમારે થાય કરી લેજો અમારું કોઈ માણસ કામ કરવા આવશે નહીં તો હવે અમારે કઈ જગ્યાએ જવું એ તમે બતાવો ગટરની સમસ્યા કેટલા સમયથી છે બે છ મહિનાથી છ મહિનાથી ગટરની સમસ્યા છે ચોમાસાનું પાણી ભરાય છે પાણી ગોઠણે ગોઠણે ભરાય છે તે સ્કૂલમાં છોકરાઓને લેવા કેમ જાવું પાણીમાં ગટરના પાણી ઉભરાવાના કારણે રોગચાળો પણ ફેલાતો હશે ફેલાતો રોગચાળો ફેલાય બહાર શાક માર્કેટે આવવું હોય બજારે જવું હોય બાળકોને મૂકવા જવું બહુ તકલીફ પડે બે સાહેબ અમારી કોઈ સમસ્યા સમજતા નથી તો આનો શું પગલું લેવું ના તમે હોય તો આની કાર્યવાહી આગળ કરવાની અમારી પેલે છે ગટરનું પાણી ઉભરાય છે રોગચાળો ફેલાતો હશે બાળકો પણ બીમાર પડતા હશે હા હા પડે છે ને અને એક હમણાં એક ઝાપટું વરસાદનું આવશે ને ત્યાં તો બધી ગટરમાંથી પાણી બહાર આવશે ઘરમાં પણ આવી જાય છે ને પણ કોઈ આનો કોઈ નિકાલ જ નથી નિકાલ નથી આવી રહ્યો ચોમાસામાં વિકટ પરિસ્થિતિ થતી હશે હા સખત થાય છે કેમ કે અહીંયા છોકરાઓ રમે છે ને તો ગટરમાં એનો પગ સડી જાય છે એકદમ પગ સડી જાય લાલ લાલ ચાઠા પડે છે અને બહાર રમતા હોય ને છોકરાઓને તો ઝાડા ઉલટી બધું બહુ જ થાય છે અત્યારે ઘરે ઘરે અમારે ઝાડા ઉલટીના કેસ છે છોકરાઓને અને દાખલ પણ છે અત્યારે હોસ્પિટલમાં દાખલ જ છે છોકરાઓ બહુ જ સખત બીમાર છે કઈ કઈ સમસ્યા છે અમારા જાનકીમાંથી છોકરાને મૂકવા આવ્યા ગોઠણ ગોઠણ પાણી ભરાય જાનકીમાં લાઇટે અમારા લાઈનમાં નથી એટલી સમસ્યા છે છોકરાઓને ગોઠણ ગોઠણ પાણી હોય ને અમારે લેવા જવા મૂકવા જવા તંત્રને જાણ નથી કરી બધાએ જાણ કરી પણ કોઈ જવાબ નથી આપતું એમણે એવો જવાબ આપ્યો કે અમારો કોઈ માણસ આવશે નહીં તમારે થાય એ કરી લેજો તો હવે અમારે જવું ક્યાં બીજે તંત્રને અમે જાણ કરી તો એમણે ના પાડી દીધી કે અમારું કોઈ માણસ અહીંયા કામ કરવા આવશે નહીં એટલે કોઈ સાંભળતું નથી તમારી વાત કેટલા સમયથી આ તમે પીડાઈ રહ્યા છો કારણ કે અહીંયા આગળ ગંદકી પણ જોવા મળી રહી છે રખડતા ઢોરોનો પણ ત્રાસ જોવા મળી છ મહિનાથી અમે સહન કરીએ છીએ આવું હવે કેટલાક મહિના અમારે સહન કરવું પડશે અમારે રોડે મોટી ગટર ઉઠાય તો જ પાણીનો નિકાલ આવશે નકર પાણીનો કોઈ નિકાલ આવવાનો નથી રખડતા ઢોરોનો ત્રાસ છોકરાને ગાયું મારે છે બાયુને પછાડી દે છે એટલે ત્રાસ છે અમારે છોકરાને લઈને આવવું હોય તો અમારે વિચાર કરવો પડે એવું બધું થાય છે અને અમાર તો જાનકીમાં તો લાઇટ નથી લાઈનમાં કે તમને કઈ સમસ્યા છે આ વિસ્તારમાં કેટલા સમયથી રહો છો અને કઈ કઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો બધા બહેનોએ જે આગળ કીધું એની એ સમસ્યા પાછળ ત્રણ સોસાયટી ફ્લેટો છે અમારે નિધિ સોસાયટી છે બધાને એ જ પ્રોબ્લેમ છે કોઈ તંત્ર સત્તા ઉપર આવી જાય છે પછી કોઈ તંત્ર ધ્યાન જ નહીં આપતું કે શું કરવું શું કરવાનું અમારા માણસો ત્રણ ત્રણ મહિનાથી બધી ફરિયાદો કરે છે ત્યાં કમ્પ્લેન લખાવે છે છતાં કોઈ પણ તંત્ર અહીંયા જોવા માટે નથી આવતું કઈ કઈ મુશ્કેલીઓ પડે છે અમારે ગાયોનો ત્રાસ છે પહેલા નંબરમાં તો બીજા નંબરમાં ગટરનો ત્રાસ છે કચરાવાળાનો ત્રાસ છે બધો ત્રાસ કોઈ પણ એમ નહીં કે કયો ત્રાસ નથી એમ અમારે કેટલાક વર્ણવા ત્રાસ છોકરાને સ્કૂલે જવું હોય અમારા બાળકોને બપોરે તો ગટરનું પાણી આટલે આટલે સુધી હોય અમારા બાળકોને આંગળી બે હાથે પકડીને અમારે ફરજિયાત મૂકવા જવું પડે લેવા પર જવું પડે કેમ કે ગટરના પાણીથી છોકરાને કેટલા રોગચાળો ફાટી નીકળે છે કોઈને ખબર પડે છે તંત્રને કેમ કે તંત્ર બધું પોઢેલું છે એને સત્તા મળી ગઈ એટલે પૂરો તંત્ર કોઈ આમ જોતું જ નથી મત લેવા હોય ત્યારે એ લોકો ગાડીઓ લઈ લઈને અમને જમવાનું પહોંચાડી જાય અમને ગાડીઓ લઈને એને જ્યાં બેઠક હોય ત્યાં સુધી અમને લઈ જાય છે બધું કરે છે પણ સત્તા ઉપર આવ્યા પછી કોઈ તંત્ર ધ્યાન નહીં આપતું અમારા કોઈ ફરિયાદ નહીં સાંભળતું ત્યાં જઈએ તો કે પહેલાની સાઈ લાવો ને પહેલાને બોલાવો ને કાલે આવીશું ને આજે આવીશું ત્રણ ત્રણ મહિના સુધી અમને જવાબ નહીં આપતા દવાનો છંટકાવ થાય છે ખરા વિસ્તારમાં ક્યારેય નહીં ક્યારેય નહીં કમ્પ્લેન કરી આવીએ દવા છાંટવાનો ઘરે ઘરે છાંટી જાઓ સ્પ્રે નાખી જાઓ પણ કોઈ આવતું જ નથી અને કોઈ ધ્યાન દેતું નથી ક્યાંય એટલે ક્યાંય કોઈની જગ્યાએ નથી આવતું એમ અંદરની સોસાયટીમાં કે અમારી સોસાયટીમાં ક્યાંય આવતું નથી રોગચાળો ફેલાતો હશે ઘેર ઘેર અત્યારે બીમારીના ખાટલા જોવા મળતા હશે હા બેન બહુ જ છે સખત છે નાના મોટા બધા બીમાર છે જ્યારે વોટ જોતો હોય ત્યારે આવું
માટે, પછી તંત્ર સંતાઈ જાય, સૂઈ જાય છે, કોઈને બધાને ઈ જ પ્રોબ્લેમ છે. જ્યારે આવે છે દવા છાંટવા વાળા, એ બહાર રોડ ઉપર છાંટી અને જતા રહે છે, અંદર સોસાયટીમાં નથી આવતા. ગાયોનો તો બહુ જ પ્રોબ્લેમ છે, છોકરાઓ બહાર રમવું હોય તો કેમ નીકળે? છોકરાઓ રોડ ઉપર તો નીકળી નથી શકતા, અંદર ને અંદર કેટલી વાર પુરાઈ રહે. છોકરાઓને બહાર મોકલવા પડે ને રમવા માટે. બહુ સખત છે અત્યારે, બહુ જ બધા સખત બીમાર છે. સખત એટલે કહો ને, છોકરાઓ નાના મોટા બધાય, અમે બહાર નીકળ્યા છીએ, અમારી વાત સમજો. આ હતા અમદાવાદ વિસ્તારમાં જે ઠક્કરબાપા નગર રોડ પર આવેલું નિધિ પાર્ક સોસાયટીની મહિલાઓની સમસ્યા. અનેક સમસ્યાઓ છે, તંત્રને જાણ કરવામાં આવી છે, તેમ છતાંય આ તમામ મહિલાઓની જે સમસ્યા છે તેનું